ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજે આપણે કોઈ પણ જાતના સોડા કે પછી ઈનો વગર ફ્લફી ઇડલી બનાવીશું. ઘણી વખત આપણું બેટર ફર્મેન્ટ થવા માટે આપણે મૂક્યું હોય તો સ્વાદમાં ખાટું થઈ જાય છે અને ખરાબ સ્મેલ પણ આવે છે. તો આજે આપણે બધી સ્પેશિયલ ટિપ્સ સાથે ઇડલી બેટર બનાવીશું, જેનાથી એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઇડલી બનશે. તો ચાલો જોઈએ તેને બનાવવાની રીત. ઇડલી બેટર બનાવવા માટે અહીં મેં મિક્સિંગ બાઉલ લઈ લીધો છે. તેમાં 3 કપ જેટલા ઇડલી રાઈસ લઈ લઈશું. તમારી પાસે ઇડલીના સ્પેશિયલ રાઈસ ના હોય તો તમે કોઈ પણ રાઈસ લઈ શકો છો, પણ ઇડલી રાઈસથી ઇડલીનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. 1 કપ જેટલી અડદની દાળ એડ કરીશું. અહીં તમે આખા અડદ જે ફોતરા વગરના આવે છે તે પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં માપ માટે મેઝરિંગ કપમાં જે હાફ કપનું માપ આવે છે તે લીધેલું છે, પણ તમે કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. અને અહીંયા તમારે રાઈસ અને અડદની દાળનો રેશિયો 3:1 રાખવાનો છે. હવે આપણે આ રાઈસ અને દાળને વોશ કરી લઈશું અને તેને પલાળી રાખવા માટે તેમાં ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. રાઈસ અને દાળને મિનિમમ 4 અવર સુધી પલાળી રાખવાના છે. દાળ અને ચોખા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે તેમાંથી પાણી કાઢી લઈશું અને આ પાણીનો ઉપયોગ આપણે ગ્રાઇન્ડ કરવામાં કરીશું અને બાકીનું પાણી જે વધશે તે કોઈ પણ પ્લાન્ટ્સમાં આપણે રેડી દઈશું. હવે આપણે બેટર બનાવવા માટે એક મિક્સર જારમાં રાઈસ અને દાળને લઈ લઈશું. તેમાં થોડું પાણી એડ કરીશું અને સ્મૂથ ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે ફર્સ્ટ લોટમાં થોડું ઓછું પાણી એડ કરવાનું છે. ત્યાર પછી આ ગ્રાઇન્ડ થયેલા બેટરને આપણે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આ જ રીતે બાકીના રાઈસ અને દાળને પણ ગ્રાઇન્ડ કરી લઈશું અને લાસ્ટ લોટમાં આપણે ઇનફ પાણી નાખીશું, જેથી મિક્સચર જાર મેક્સિમમ ક્લીન થઈ જાય. આ બેટરમાં આપણે આથો લાવવાનો છે. તેના માટે આપણે બેટરમાં એડ કરવાનું છે 1 ટીસ્પૂન જેટલું સોલ્ટ અને સારી રીતના આપણે તેને મિક્સ કરી લઈશું. સોલ્ટ એડ કરવાથી આથો જલ્દી આવે છે અને જો તમને વધારે પડતું ખાટું બેટર પસંદ ન હોય તો તમે આથો લાવવા માટે ખાસ ગ્લાસ બાઉલનો ઉપયોગ કરજો. અને અહીં તમારે થોડો મોટો બાઉલ સિલેક્ટ કરવાનો છે, કેમ કે આથો આવશે ત્યારે બેટર રાઈસ થશે અને જો ઇનફ સ્પેસ નહીં હોય તો બેટર બાઉલની બહાર ઓવરફ્લો થઈ શકે છે. અત્યારે આપણે આ બેટરને થીક જ રાખીશું અને જ્યારે આપણે ઇડલી બનાવીશું ત્યારે તેમાં પાણી એડજસ્ટ કરી લઈશું. હવે આપણે તેને ઢાંકીને મૂકી રાખવાનું છે અને આથો આવતા તેને કેટલો ટાઈમ લાગશે તે વેધર પર ડિપેન્ડ કરે છે. આથો આવતા 8 to 24 અવર્સનો ટાઈમ લાગી શકે છે. તમે જોઈ શકો છો કે બેટર થોડું રાઈસ થયું છે અને તેને સાઈડમાંથી જોઈએ તો તે જાળીદાર લાગે છે. તો આથો જ્યારે આવી જશે ત્યારે આ રીતનું ટેક્સચર તૈયાર થશે. તો અહીંયા આપણું બેટર એકદમ રેડી છે. જો તમે અત્યારે જ યુઝમાં ના લેવાના હોય તો તમે આ બેટરને 4 to 5 ડેઝ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ બેટરમાંથી આપણે ઇડલી બનાવવા માટે આપણે તેમાં સોલ્ટ સ્વાદ અનુસાર એડજસ્ટ કરી લઈશું અને જરૂર હોય તો થોડું પાણી પણ એડ કરી શકાય છે. ત્યાર પછી અહીં મેં સ્ટીમરમાં પાણી રેડી ઇડલી પ્લેટ સેટ કરી લીધી છે. તમે આ સેમ મેઝરમેન્ટથી બેટર બનાવશો તો આવી 4 પ્લેટ ઇડલી એટલે કે 28 પીસ જેટલી ઇડલી તૈયાર થશે. હવે આપણે આ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને બેટરને ઇડલી પ્લેટમાં ટ્રાન્સફર કરીશું. ઇડલી બનાવવા માટે આપણે સ્ટવની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને ઇડલી 10 to 15 મિનિટમાં રેડી થઈ જાય છે. તો ઇડલી આપણી રેડી થઈ ગઈ છે. હવે તેને સ્ટીમરમાંથી બહાર ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો કે ઇડલી સોડા વગર પણ એકદમ ફ્લફી બની છે અને ઇડલી થોડી ઠંડી થાય પછી તેને આ રીતે સ્પૂનથી પ્લેટમાંથી છૂટી પાડી દઈશું. મેં અહીંયા ઇડલીને પાઇનેપલ ચટણી સાથે સર્વ કરી છે. તમે ઇડલી સાથે કોઈ પણ ચટણી કે સાંભાર સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.